હાય ફ્રેન્ડ્સ, મારું નામ અમિત અને આ છે OPPO Reno3 Pro સ્માર્ટફોનની અનબોક્સિંગ. ફ્રેન્ડ્સ, OPPO લઈને આવ્યો એક બહુ જ ઇન્ટરેસ્ટિંગ સ્માર્ટફોન, જ્યાં આપણે જડે છે એક પ્રીમિયમ સ્માર્ટફોન અને ફ્લેગશિપ કેટેગરીનો ફોન. અને આ ફોનનું ફોકસ છે કેમેરા, ગેમિંગ અને ઓવરઓલ એક્સપિરિયન્સના ઉપર. ચલો પહેલે આપણે કરી આ ફોનની અનબોક્સિંગ અને હું તમને બતાડું આ પેકેજના બધા કન્ટેન્ટ્સ. લેટ્સ ગેટ સ્ટાર્ટેડ. અહીંયા ફ્રેન્ડ્સ, જે આપણે બોક્સને ઉપરથી જોશું તો અહીંયા અમારા કને એક સ્પેશિયલ બોક્સ આવ્યો હોય જેના અંદર આપને મલ્ટિપલ પ્રોડક્ટ્સ મળી જાય છે. અને બધા પહેલું છે Reno3 Proનો બોક્સ, જેના ઉપર ક્લિયર મેન્શન છે OPPO અને ICCની પાર્ટનરશિપ. અને વાયલી તરફ આપણે એડિશનલ ઇન્ફોર્મેશન જેમ કે 8GB RAM અને 128GBનું સ્ટોરેજ. આના સાથે આપને મળે છે OPPO એન્કો ફ્રી વાયરલેસના ઇયરફોન, જે મારા હિસાબે રિટેલમાં તો તમને ના મળે, પણ આની હું સેપરેટલી એક વિડીયો બનાવીને તમને ફીચર્સ બતાડી દઈશ. ઇનફેક્ટ આના સાથે આપણે થોડાક ઓબ્જેક્ટ બી મળે છે જેનાથી આપણે આ ફોનના કેમેરાને ટેસ્ટ કરી શકીએ. ચલો ફટાફટથી હું ફોનના બોક્સને ઓપન કરું અને બતાડું પેકેજના કન્ટેન્ટ્સ. ફ્રેન્ડ્સ, જેમ તમે આ સીલ ઓપન કરો છો, તમને બધાથી પહેલું ચીજ તો એક છોટો બોક્સ મળશે જેના અંદર છે સિમ એજેક્ટર પિન, રીડિંગ મેન્યુઅલ અને ટ્રાન્સપરન્ટ કેસ. એના પછી અહીંયા આપણા સામે છે આ સ્માર્ટફોન, જેના ઉપર ક્લિયર મેન્શન છે 44 મેગાપિક્સલનો ડ્યુઅલ પંચોલ કેમેરાનો. અને એને આપણે નીકાળવા પછી અહીંયા જોવા મળશે એક બહુ જ પ્રીમિયમ સ્ટાઇલિશ લુકિંગ સ્માર્ટફોન. એના પછી અગર આપ જોશો બોક્સના અંદર તો આપણે મળી જાય છે ટાઈપ સીનું કેબલ અને એના સાથે ઇયરફોન. એના સાથે આપણે મળે છે 30 વોટનું વૂક ફ્લેશ ચાર્જ 4.0 ચાર્જર, જેનાથી તમે આ ફોનને બહુ જ ફટાફટ તરીકેથી ચાર્જ કરી શકશો. ચલો હું ફોનને પહેલું તો બૂટઅપ કરું અને સેટઅપ પ્રોસેસ કમ્પ્લીટ કરું, જેના પછી તમને હું લઈ જઈશ કલર OSના વેલકમ સ્ક્રીનના ઉપર. ફ્રેન્ડ્સ, અહીંયા ફોનના સેટિંગ્સના અંદર આપણે જશું તો અહીંયા ક્લિયર મેન્શન છે Android 10નું. અને આ ફોનમાં આપણે મળે છે 113GB અવેલેબલ આઉટ ઓફ ધી બોક્સ, મતલબ 128માંથી 113GB આપને મળી જશે. ઇનફેક્ટ અગર તમે ચાહો તો જે બી પ્રી ઇન્સ્ટોલ એપ્લિકેશન એને નીકાળવા ચાહો તો તમે એ બી અનઇન્સ્ટોલ કરી શકશો બહુ ઇઝી તરીકેથી. હવે ચલો હું ફોનનું કમ્પ્લીટ ફિઝિકલ ઓવરવ્યૂ તમને આપી દઉં. ફ્રેન્ડ્સ, વાયલી તરફ આપણે મળે છે અહીંયા કને કોડ કેમેરા સેટઅપ, મતલબ 64 મેગાપિક્સલનો પ્રાઇમરી કેમેરા, 13 મેગાપિક્સલનો ટેલિફોટો લેન્સ, 8 મેગાપિક્સલનો અલ્ટ્રા વાઇડ એંગલ લેન્સ અને 2 મેગાપિક્સલનો મોનો લેન્સ, જેના સાથે આપણે મળે છે ડ્યુઅલ LED અને વર્ટિકલ OPPOની બ્રાન્ડિંગ. આ ફોન દેખાવમાં બહુ જ બ્યુટીફુલ લાગે છે અને એક બહુ સ્પેશિયલ ડિઝાઇન સાથે આવે છે. પ્લસ 3 કલરના ઓપ્શન છે આપણા સામે, જે છે ઓરોરલ બ્લુ, મિડનાઇટ બ્લેક અને સ્કાય વ્હાઇટ. ફ્રન્ટની તરફ આપને મળે છે 6.4 ઇંચનું સુપર એમ્યુલેટ ડિસ્પ્લે, જેના સાથે આપણે મળે છે ડ્યુઅલ પંચોલ કેમેરા સેટઅપ પ્લસ એક 20:9નું એસ્પેક્ટ રેશિયો. આ ફ્રન્ટ કેમેરાની અગર આપણે વાત કરીએ તો અહીંયા આપણે મળે છે 44 મેગાપિક્સલનો અલ્ટ્રા ક્લિયર મેઇન કેમેરા અને સાથે 2 મેગાપિક્સલનો ડેપ્થ ઓફ ફિલ્ડ લેન્સ. રાઈટ સાઈડમાં આપણે મળે છે ઓન ઓફનું બટન અને એના સાથે લેફ્ટની સાઈડમાં આપણે મળે છે વોલ્યુમ રોકર્સ. પ્લસ ઉપરની તરફ આપણે મળી જશે સેકન્ડરી નોઇઝ કેન્સલેશન માઇક. બોટમની તરફ આપણે જોશો તો 3.5 હેડફોન જેક છે, પ્રાઇમરી માઇક છે, ટાઈપ સીનો ચાર્જિંગ પોર્ટ છે અને સ્પીકર ગ્રીલ આપણને મળી જશે. ફ્રેન્ડ્સ, OPPO Reno3 Pro સ્માર્ટફોન આવે છે મીડિયાટેકનું P95 ચિપસેટ સાથે. 8GBનું RAM છે અને સ્ટોરેજના બે ઓપ્શન આપણે મળી જશે, જે છે 128GB અને 256GBનું સ્ટોરેજ ઓપ્શન. અને એના સાથે આપણે મળે છે કલર OS 7નું સોફ્ટવેર ફીચર. ફોનના 30 વોટના ફાસ્ટ ફ્લેશ ચાર્જના ટેકનોલોજી સાથે તમે 4025 mAhની જે બેટરી છે એને તમે બહુ જ ફટાફટ તરીકે છે ચાર્જ કરી શકશો. ઇનફેક્ટ અગર આપણે વાત કરીએ તો તમે તમારા ફોનને 50% સુધી ચાર્જ કરી શકશો સિર્ફ 20 મિનિટના અંદર. હવે આપણે અગર વાત કરીએ ફોનના કેમેરા એપ્લિકેશનની તો અહીંયા કને આપણે ઘણા બધા ઓપ્શન્સ મળી જશે, જેમ કે નાઇટ મોડ છે અને એના સાથે છે અલ્ટ્રા ડાર્ક મોડ, જ્યાં કને એ ઓટોમેટિકલી એનેબલ થઈ જશે જ્યાં બી તમે એક ડાર્કર સિચ્યુએશનમાં, મતલબ લો લાઇટ એરિયામાં છો. ઇનફેક્ટ અગર આપણે વાત કરીએ તો ફોનના કેમેરા સાથે તમે અલ્ટ્રા નાઇટ સેલ્ફી મોડ, અલ્ટ્રા સ્ટડી વિડીયો પ્રો અને વિડીયો શૂટિંગ ઇફેક્ટ જેમ કે વિડીયો ઝૂમ, વિડીયો બોકે અને AI બ્યુટી મોડ બી યુઝ કરી શકશો. આ રહ્યા થોડા કેમેરા સેમ્પલ છે મેં આ ફોનથી લીધા, જેનાથી તમને આઈડિયો મળી જશે કે આ ફોનનો કેમેરો કેવો છે.
ફ્રેન્ડ્સ ઓવરઓલ આ છે રેનો 3 પ્રો સ્માર્ટફોન, જેનામાં આપને બહુ જ ઇન્ટરેસ્ટિંગ ફીચર્સ મળી જાય છે. અને આ હતું આનું કમ્પ્લીટ અનબોક્સિંગ. તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો આપણા ગુજરાતી ચેનલને આવા જ રેગ્યુલર ઇન્ટરેસ્ટિંગ વિડીયોઝ માટે. મારું નામ અમિત અને હું તમને મળીશ આપણા અગલા વિડીયોમાં. થેન્ક યુ એન્ડ બાય.